ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું હેમાંગ ચંદાની બેઝ ઇન્સ્ટિટ્યૂટની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, લક્ષ્ય લિમિટના બીજા વિડીયો એટલે કે પાર્ટ 2 માં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું લિમિટના એવા દાખલાઓ કે જેને એડવાન્સ દાખલાઓ કહેવામાં આવે છે, વિદ્યાર્થીઓના ભાષામાં કહીએ તો અઘરા દાખલાઓનું સોલ્યુશન હું આપને આપવા જઈ રહ્યો છું. તો ફ્રેન્ડ્સ, ચલો પહેલો દાખલો જોઈએ. આપણી પાસે છે x લિમિટ 0. x લિમિટ 0 2 plus 5 upon 6 plus 7 upon x. હવે આ દાખલો આપણે અત્યાર સુધીમાં જે ચાર રીતો જોઈ છે. પહેલી રીત છે અવયવની રીત, બીજી રીત છે વર્ગમૂળની રીત, ત્રીજી રીત છે f of x એટલે કે વિધેયવાળી રીત, અને ચોથી રીત છે કે એમાં લિમિટ ઇન્ફાઇનાઇટ આવે. તો એમાંથી એક પણ રીતમાં એવું લાગશે કે એક પણ રીતનો આ દાખલો નથી. તો આની અંદર માત્ર આપણે સાદું રૂપ આપીને દાખલો કેવી રીતે સાદું રૂપ આપીશું? તો આવજો કે x લિમિટ 0. હવે હું સાદું રૂપ આપવાનું કામ અહીંયાથી ચાલુ કરું તો 5 upon આ x 6 સાથે ગુણાશે એટલે કે 6x 7 upon x. આ રીતનું કંઈક પદ મળશે. હવે જો છેદનો છેદ, આ છેદ છે તેનો પણ એક છેદ છે, છેદનો છેદ અંશમાં જાય તો x લિમિટ 0 2 plus 5x upon 7x plus 6x 6x plus 7. હવે આ જે સાદું રૂપ મળ્યું એમાં આપણે x ની જગ્યાએ જો 0 મૂકી દેશું તો આપણે આરામથી જવાબ મળી જશે. હવે હું આની અંદર x ની જગ્યાએ 0 મૂકું તો 2 plus 5 into 0 divided by 6 into 0 plus 7. ફ્રેન્ડ્સ, 2 5 into 0 આપણે જાણીએ છીએ 0, 6 into 0 0 plus 7. અહીંયા જે પણ મળશે એને આપણે 0 વડે ભાગીશું 0 ને ભાગીશું તો ખબર છે આપણને કે આપણને જવાબ 0 મળશે અને 0 ને 2 માં ઉમેરીએ તો આપણો જવાબ 2 છે. તો જો આ ટાઈપનો જો દાખલો પૂછાય તો આપણે સાદું રૂપ આપીને ગણવાનું છે. સાદું રૂપ આપીને ગણવાનો બીજો દાખલો. મિત્રો, આમાં પણ x ની લિમિટ 0 આપી છે. જો આપ છેદમાં x ની જગ્યાએ 0 મૂકશો તો આપણો જે છેદ થઈ જશે 0. તો નક્કી છે કે આપણે અહીંયા સાદું રૂપ આપવું પડશે. હવે જો આપ સાદું રૂપ આપો તો અહીંયા x લિમિટ 0 1 upon x. ફ્રેન્ડ્સ, આમાં જોઈ શકો છો કે આ x 3 જે છે એ આ 3 સાથે ગુણાશે. એટલે તમે લસા લેશો તો લસા તમારો આવશે x 3 અને આ x 3 આ 3 સાથે ગુણાશે તો આપણાને કંઈક મળશે 2x 9 અને -3 સાથે આ x 3 ગુણાશે તો કંઈક આવું પદ આપણને મળશે. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે જોયું કે કંઈક આપણને આવું કંઈક મળ્યું. હવે x લિમિટ 0 1 upon x. અહીંયા હું સાદું રૂપ એટલે કે સિમ્પ્લિફિકેશન કરું તો x 3 અંશમાં મને મળશે 2x 9 -3 ને અંદર ગુણીશું તો -3x અને -9. ઓકે, સો x લિમિટ 0 1 upon x. આ જો 9 પ્લસ 9 માઈનસ ઉડી ગયા 2x માંથી 3x જાય તો -x upon x 3. ઓકે ફ્રેન્ડ્સ, x ઉડી ગયો એટલે કે છેદ કરનાર અવયવ ઉડી ગયો છે. હવે જે બધું એમાં આપણે લિમિટ મૂકી દઈએ તો -1 upon x ની જગ્યાએ જો હું 0 મૂકું તો 0 3 તો આપણો આન્સર છે -1 upon 3. ફ્રેન્ડ્સ, હવે આ દાખલો આપણે કેવી રીતે ગણીશું? આવા 3 દાખલા ગુજરાત યુનિવર્સિટીના કોર્સમાં આપેલા છે. આમાં તમે x ની જગ્યાએ છેદમાં -3 લિમિટ મૂકશો તો આપ જોઈ શકો છો કે આપને આ છેદ મળશે 0. ધેટ મીન્સ કે અહીંયા એક એવો અવયવ છે જે છેદને શૂન્ય બનાવે છે. હવે એવો અવયવ કયો હશે? તો આટલા દાખલા ગણ્યા પછી આપણને એવું અંદર આવી ગયું કે જો x ની લિમિટ -3 છે તો એવો અવયવ x 3 હશે. x 3 માં તમે x ની જગ્યાએ -3 મૂકશો એ 0 થઈ જશે. ધેટ મીન્સ કે અહીંયા આ બંનેનો એક કોમન અવયવ x 3 હશે બંને. ઓકે, હવે એ તો ખબર પડી ગઈ કે x 3 આ બંનેનો કોમન અવયવ છે, પણ બાકીનો જેનાથી આપણને આન્સર મેળવવાનો છે આ તો ઉડી જશે. તો એ બાકીનો અવયવ શોધવા માટે આ ટાઈપના દાખલામાં આપણે આગળના વર્ષોમાં દાખલો ભણતા હતા, કદાચ તમને હું રીત બતાવીશ યાદ આવી જશે કે આ જે આના અવયવ પાડવા છે તો આના સહગુણકો એટલે કે કોએફિશિયન્ટ બરાબર છે. આના સહગુણક થાય 1, આનો સહગુણક થાય 1, આનો સહગુણક થાય -2 અને આનો સહગુણક થાય 12. ઓકે, આના સહગુણકો લખી દેવાનું. એવી જ રીતે અહીંયા પણ આના અવયવ પાડવા માટે જો આના સહગુણકો લખું તો 1 6 11 અને 6. ઓકે, તો બંનેના મેં સહગુણકો લખ્યું.
હવે આપણી લિમિટ કેટલી છે -3, તો અહીંયા આપણે -3 મૂકી દઈએ, અહીંયા પણ આપણે -3 મૂકી દઈએ. હવે તમે 0 થી સ્ટાર્ટ કરો, બરાબર છે, અને શ્યોર છે કે એનો એન્ડ એટલે કે આનો અંત 0 થી થશે. એવી રીતે અહીંયા બી 0 થી સ્ટાર્ટ કરીએ, 0 થી અંત થશે. અને નક્કી છે ફ્રેન્ડ્સ, આ ટાઈપના અવયવો આપણે શેષ પ્રમેયની રીત આને કહેવામાં આવે છે અવયવને. તો આપણે આગળ શીખી ગયા છે, પણ હવે એક પ્રોપર મેથડથી જો તમે દાખલો ગણવા જશો તો એટલા માર્ક્સનો આ દાખલો નથી, માટે આપણે આ શોર્ટકટ મેથડથી આ દાખલો સોલ્વ કરીશું. તો અહીંયા આપ જોઈ શકો છો કે 1 અને 0. હવે આપણે શું કરવાનું છે, 1 અને 0 એટલા થાય 1. આ 1 ને આ -3 સાથે ગુણો, 1 ગુણ્યા -3 થશે -3. 1 અને -3 આ બંનેનો સરવાળો કરીશું તો આપણને મળશે -2. -2 ને હું -3 સાથે ગુણું તો 3 દુ 6. 6 માંથી 2 જાય તો 4. 4 તરી 12 -12. આપ જોઈ શકો છો 0 આવી ગયો. ધેટ મીન્સ કે આપણે જે પણ ગણતરી કરી છે સંપૂર્ણ સાચી છે. આવી જ કંઈ ગણતરી અહીંયા પણ કરીએ. 1 ને 0 1. આને -3 સાથે ગુણ્યા તો 3 * 3 -3. 6 માંથી 3 જાય તો 3. 3 તરી 9 -9. 11 માંથી 9 જાય તો 2. અને 2 ને હું -3 સાથે ગુણું તો -6. તો આપ જોઈ શકો છો કે અહીંયા પણ 0 આવી ગયો. પણ હવે આનો પણ જવાબ કેવી રીતે લખવો? આ તો સહગુણકો મળ્યો. આપણને બહુપદી નથી મળી. તો આને બહુપદી બનાવવા માટે આને આપણે x² વડે ગુણીશું, એટલે અહીંયા લખીશું x². આને આપણે x વડે ગુણીશું, એટલે અહીંયા લખીશું 2x. અને આને આપણે અચળ પદ રાખીશું, એટલે લખીશું +4. એવી જ રીતે આને x² વડે ગુણીશું, એટલે કે x². આને x વડે ગુણીશું, એટલે કે 3x. અને આને અચળ પદ રાખીશું, એટલે કે 2. ફરીથી જોઈએ x² x, અહીંયા x² અને x. તો જોયું કેટલું સિમ્પલ છે આ દાખલો ગણવું. તમે આ રીતે આના અવયવો મેળવી શકો છો. હવે આ જે કોમન અવયવ છે એને આપણે ઉડાવી દઈશું. જે વધશે એમાં આપણે લિમિટ મૂકી દઈએ. અહીંયા આપણે લિમિટનો ઉપયોગ કરીએ તો -3 નો સ્ક્વેર -2 ગુણ્યા -3 + 4 ડિવાઇડેડ બાય -3 નો સ્ક્વેર +3 ગુણ્યા -3 + 2. ઓકે, ચાલો ગણતરી કરીએ તો 9 3 દુ 6 અને 4. અહીંયા 9 -9 અને +2. તો ઉપર આવશે 19 અને નીચે 9 9 ઉડી જશે એટલે 2. આ આપણો આન્સર છે. મિત્રો, હવે જે તમારી સામે દાખલો દેખાય છે ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં યુનિવર્સિટીના પેપરમાં ઘણી વખત જોવા મળ્યો છે. તો આ ખૂબ જ અગત્યનો દાખલો કહી શકાય. એક ઉદાહરણમાં આપ્યું છે, સ્વાધ્યાયમાં પણ એક દાખલો આપ્યો છે. તો આ દાખલો આપણે કેવી રીતે ગણીશું? તો ફ્રેન્ડ્સ સમજો કે અહીંયા હું x લિમિટ 0. હવે આપ જોઈ શકો છો કે અહીંયા a ની x ઘાત કોમન છે, એટલે કે a ની 2x ઘાતને a ની x ઘાત નો વર્ગ પ્લસ 3 a ની x ઘાત -4. આપ જોઈ શકો છો કે બધામાં a ની x ઘાત કોમન છે. અહીંયા પણ a ની x ઘાત નો સ્ક્વેર -4 a ની x ઘાત +3. આપ જો કે બધામાં a ની x ઘાત કોમન છે. અને આની સાથે દાખલો ગણવો આપણા માટે થોડું અઘરું છે. તો આપણે એક કામ કરીએ કે a ની x ઘાતને ટેમ્પરરી બેઝ ઉપર આપણે y ધારી લીધું. તો લેટ્સ એઝ્યુમ, ચાલો ધારીએ, લેટ્સ એઝ્યુમ that a raised to x is equal to y. હવે જ્યાં જ્યાં a raised to x છે ત્યાં y મૂકી દઈએ આપણે. ઓકે, સો અહીંયા આપણને મળશે y² પ્લસ 3y માઇનસ 4 અને અહીંયા આપણને મળશે y² માઇનસ 4y પ્લસ 3. જોયું? તો હવે આપણે જાણીએ છીએ કે આ અવયવ કેવી રીતે પાડવા. 4 ના એવા બે ભાગ પાડો કે જેથી એની બાદબાકી 3 થાય. 4 એકા 4 અને જવાબ હશે y પ્લસ 4 અને y માઇનસ 1. એવી રીતે 3 ના એવા બે ભાગ પાડો કે જેથી એનો સરવાળો 4 થાય. તો એ બે અવયવ છે 3 એકા 3, એટલે કે y માઇનસ 3 અને y માઇનસ 1. ફ્રેન્ડ્સ, આ બંને અવયવ મળી ગયા છે. y ની જવાબદારી પૂરી થઈ ગઈ છે, તો એને આપણે અલવિદા કહી દઈએ અને y ની જગ્યાએ જે આપણે લીધું છે, y ની જે જગ્યાએ લીધું છે એ કિંમત આપણે પાછી મૂકી દઈએ. સો અહીંયા આપણને ફાઇનલ જવાબ મળ્યો a raised to x + 4, a raised to x - 1, અહીંયા a raised to x - 3 અને a raised to x - 1. ફ્રેન્ડ્સ, હવે આ કિંમત અહીંયા મૂકીને આપણે આપણો દાખલો આગળ વધારીએ તો x લિમિટ 0 ઉપર છે a raised to x + 4, a raised to x
સોરી a raised to x minus 1 divided by a raised to x minus 3 અને a raised to x minus 1. આપ જોઈ શકો છો a raised to x minus 1 a raised to x minus 1 વિકલ્પ કેમ કે એ જ એવું બહુપદના અવયવ હતો કે જે છેદને શૂન્ય બનાવતો. કિંમત મૂકીએ તો કિંમત a raised to 0 plus 4 અને a raised to 0 minus 3. ફ્રેન્ડ્સ આપણને ખબર હોવી જોઈએ કે કોઈ પણ પદની 0 ઘાત જવાબ 0 ના આવે. કોઈ પણ પદની 0 ઘાત જવાબ હંમેશા 1 આવે. તો અહીંયા a ની 0 ઘાત આપણને મળશે 1 plus 4 છેદમાં 1 minus 3. સો ફાઇનલી 5 upon minus 2. બરાબર છે. તો આપણો જવાબ હશે -5 upon 2. જોયું કેટલો સરળ દાખલો છે. આ દાખલો યુનિવર્સિટીમાં ઘણીવાર પૂછાયો છે. તો આશા રાખું છું કે આપને ખબર પડી હશે. જો ખબર ના પડી હોય તો વિડીયોને ફરીથી જુઓ કે જેથી આ દાખલો તમને પરફેક્ટ થઈ જાય. ફ્રેન્ડ્સ આગળ બી આપણે આ ટાઈપના દાખલા જોયા છે જેમાં વર્ગમૂળ આવે. તો આમાં પણ તમને વર્ગમૂળ દેખાય છે. પણ આપ જોઈ શકો છો કે વર્ગમૂળની અંદર રહેલા પદોના અવયવો પડી રહ્યા છે. તો સૌપ્રથમ આપણે આ જે દાખલો છે એને x લિમિટ 1 જ્યાં અવયવો પડતા હોય એના અવયવો પાડવાનો પ્રયત્ન કરીશું. તો x² - 1 ના બે અવયવો પડે x - 1 અને x + 1 બંનેના વર્ગમૂળો એકવાર માઈનસ અને એકવાર પ્લસ, જેને તમે આ રીતે લખી શકો. અલગ અલગ વર્ગમૂળમાં x - 1 બીજા વર્ગમૂળમાં x + 1. એવી જ રીતે આના પણ બે અવયવો પડે x³ - 1 ના બંનેનું ઘનમૂળ કાઢવાનું છે અને એના ઉપરથી અવયવ પાડવાનો છે. તો બંનેનું ઘનમૂળ x - 1 બીજા કૌંસમાં અને વર્ગમૂળમાં x² બરાબર છે માઈનસ છે તો પ્લસ x + 1. તો આ રીતે કંઈક અવયવ પડશે. હવે આ બંને પદની અંદર આપ જોઈ શકો છો કે √x - 1 એ કોમન નીકળી રહ્યું છે બંનેમાંથી. તો x લિમિટ 1 ઉપર x - 1 છેદમાં આ બંનેમાંથી જો હું √x - 1 કોમન કાઢી દઉં તો બાકી રહેશે √x + 1 પ્લસ √x² + x + 1. હવે √x - 1 √x - 1 ઉપર નીચે સરખું ઉડી જશે. જે વધ્યું એમાં આપણે લિમિટ મૂકી દઈએ. લિમિટ મૂકીશું તો અહીંયા x ની જગ્યાએ 1 + 1 પ્લસ અહીંયા જો x ની જગ્યાએ 1 મૂકું તો 1 નો સ્ક્વેર 1 1 અને 1. ઓકે. સો ફાઇનલી આપણને મળ્યું √2 + √3. ફ્રેન્ડ્સ આમ તો આ જવાબ પણ યોગ્ય જવાબ કહેવાય, પણ ગણિત એવી વસ્તુ છે કે જે અટકતી નથી. ફ્રેન્ડ્સ આ જે જવાબ મળ્યો છે એ છેદમાં અસમય સંખ્યા સાથે મળ્યો છે. તો છેદમાં અસમય સંખ્યા હોય તો એનું તમારે સમયકરણ કરીને છેદને સમય બનાવવો પડે. તો હવે આ છેદને જો તમારે સમય બનાવવો હોય તો એનું સમીકરણ આપણે આગળથી વર્ગમૂળના દાખલાઓમાં શીખ્યા એ પ્રમાણે આના જ વડે આપણે ઉપર નીચે પૂરી દઈએ. ઉપર √2 - √3 અને નીચે √2 - √3. આપણે જોયું કે આ બંને જ પદો વડે મેં ગુણાકાર કર્યો પણ વચ્ચેની નિશાની બદલી પ્લસ છે તો માઈનસ છે. તો આપણને મળશે √2 - √3 છેદમાં a² એટલે કે √2² - b² એટલે કે √3². તો આપણને શું મળી રહ્યું છે √2 - √3 upon √2 નો સ્ક્વેર થાય 2 અને √3 નો સ્ક્વેર થાય 3. તો 2 - 3 જવાબ મળ્યો -1. ફ્રેન્ડ્સ √2 - √3 બરાબર -1 મળ્યો. જનરલી આપણે છેદમાં -1 કે 1 રાખતા નથી તો આપણે આ બધાની નિશાની બદલીશું. તો -3 ની નિશાની બદલાઈને +3 થઈ જશે અને +√2 ની નિશાની બદલાઈને -√2 થઈ જશે. તો આપણો ફાઇનલ જવાબ કહેવાય. તો યાદ રાખો કે જ્યારે પણ તમને આવો જવાબ મળે છે છેદની અંદર અસમય સંખ્યા તો એનું તમારે સમીકરણ કરવું પડે અને તમારે ફાઇનલ જવાબ શોધવો પડે. એક યુનિક દાખલો આપણે જોઈએ અવયવોનો. આપણે બધા એ જાણીએ છીએ કે બે પૂર્ણ વર્ગ પદો હોય અને એની વચ્ચે માઈનસની નિશાની આપી તો આપણે બંનેના વર્ગમૂળોનું એકવાર માઈનસ અને એકવાર પ્લસ કરીશું. ફ્રેન્ડ્સ અહીંયા આપ જોઈ શકો છો કે આ બંને પદ પૂર્ણ વર્ગ નથી એટલે કે એનું વર્ગમૂળ નીકળતું નથી અને વચ્ચે માઈનસની નિશાની આવે છે. તો શું આના અવયવ પડી શકે? તો યસ, ચોક્કસ રીતે આપણે એ જ નિયમથી આના અવયવ પડી શકે છે. ફ્રેન્ડ્સ x નો મતલબ એ થયો કે √x નો સ્ક્વેર. ઓકે, તમે જો √x નો સ્ક્વેર કરશો
તો તમને x જ મળશે. તો તમે x ની જગ્યાએ √x² લખી શકો છો. એવી રીતે 3 ની જગ્યાએ તમે લખી શકો છો √3². ઓકે ફ્રેન્ડ્સ, હવે જોઈ શકો છો કે આ બંને પૂર્ણવર્ગ પદો આપણને મળી ગયા. ઓકે, તો આ બંનેનું એકવાર માઈનસ અને એકવાર પ્લસ, એટલે કે √x - √3 અને √x + √3. જોયું કેવું અલગ રીતે આપણે કોઈ દાખલાને a² - b² ની રીતે અવયવ પાડ્યો. એવું જ કંઈક આપણે અહીંયા પણ કરવાનું છે. આ પણ કંઈક આવો જ દાખલો છે કે આપણી પાસે આ જે પદો છે એમાં જો હું આનું સાદું રૂપ આપું, એટલે કે આ કૌંસ ખોલું, તો આ કૌંસ પરના બંને પદો √x સાથે ગુણાશે. સાથે સાથે આગળ માઈનસ છે તો એની નિશાની પણ બદલાશે. તો -√3 * √x, અને આનો ગુણાકાર જ્યારે આની સાથે થશે એટલે નિશાની પણ બદલીશું, તો -√2 * √x + √6. હવે આ બંનેમાંથી કંઈ કોમન નીકળે છે તો x કોમન તો દેખાય છે, પણ અહીંયા √x છે ને અહીંયા x છે, તો આપણે હમણાં જ જોયું કે x નો મતલબ √x². તો એનો મતલબ એ થયો કે અહીંયા √x બે વાર છે. તો બંનેમાંથી √x જો હું કોમન કાઢીશ તો મને મળશે √x - √3. ઓકે, એવી રીતે અહીંયા x તો નથી દેખાતો, પણ અહીંયા 2 છે અને અહીંયા 6 છે. તો 6 ના બે અવયવ આપ વિચારો, 3 × 2 = 6. ધેટ મીન્સ √6 એ √3 અને √2 નો ગુણાકાર છે. તો આ બંનેમાંથી આપ √2 કોમન નીકાળી શકો છો, એ પણ માઈનસ. તો -√2 કોમન નીકળશે તો મળશે √x - √3. કેમ નિશાની બદલાઈ? કેમ કે માઈનસ કોમન નીકળ્યું એટલે અંદરના પદની નિશાની બદલાઈ ગઈ. હવે આ બંનેમાંથી જોઈ શકાય છે કે √x - √3 કોમન નીકળી ગયું અને બાકી રહ્યું √x - √2. તો જોયું આ બંનેના કેવા યુનિક રીતે આપણે અવયવ પાડ્યા. હવે આ બંને અવયવોને જો હું તમને લખી દઉં, x લિમિટ 3 બરાબર છે ઉપર √x - √3 અને √x + √3. ઓકે, છેદમાં √x - √3 અને √x - √2. તો આ બંને ઉડી જશે, આપણને જવાબ મળશે. હવે એમાં આપણે લિમિટ મૂકી દઈએ. લિમિટ મૂકીશું તો √3 + √3 અને છેદમાં √3 - √2. ઓકે, સો ફાઇનલી 2√3 upon √3 - √2. આ જવાબ અધૂરો જવાબ કહેવાય, કારણ કે છેદની અંદર અસમય સંખ્યાઓ છે જેનું આપણે સમીકરણ કરવું પડશે. જો હું આનું સમીકરણ કરું તો સમીકરણ અવયવ એટલે કે આ જ બે પદ વડે ઉપર નીચે ગુણીશું, જેમાં વચ્ચે માઈનસ છે એની જગ્યાએ પ્લસ કરીશું. તો √3 + √2 upon √3 + √2. હવે હું એનો ગુણાકાર કરું એટલે કે 2√3 ને √3 સાથે ગુણો તો √3 × √3 3 અને 3 ને 2 સાથે ગુણીએ તો જવાબ આવશે 6. એવી રીતે આને જ્યારે આની સાથે ગુણીશું તો √2 અને √3 √6 પ્લસ અને * 2 સો પ્લસ √2 √6 ડિવાઇડેડ બાય પહેલા પદનો એટલે કે a² - b². આપણે એ જ નિયમ એને લગાવીશું. હવે આપ જોઈ શકો છો કે અહીંયા ઉપર 6 + 2 = 6 ડિવાઇડેડ બાય √3 નો સ્ક્વેર થશે 3 અને √2 નો સ્ક્વેર થશે 2. 3 - 2 1 જે આપણે લખતા નથી, એટલે ફાઇનલ જવાબ 6 + 2 √6. આગળના દાખલાઓ સમજવા માટે ફ્રેન્ડ્સ આ ત્રણ સૂત્રો આપણે યાદ રાખવા ખૂબ જ જરૂરી છે. 1 + 2 + 3 up to n, એટલે કે પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો, જેને આપણે સિગ્મા n તરીકે દર્શાવીએ છીએ, એની જગ્યાએ તમારે n n+1/2 એટલે કે આ સૂત્રનો ઉપયોગ તમારે કરવાનો છે. જો દાખલામાં તમને આવું કંઈક આપ્યું હોય અથવા સિગ્મા n આપ્યું હોય તો એની જગ્યાએ n n+1/2 આપણે મૂકવાનું છે. એવી રીતે પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાઓના વર્ગોનો સરવાળો, 1 નો સ્ક્વેર + 2 નો સ્ક્વેર + 3 નો સ્ક્વેર, એવી રીતે પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાઓના વર્ગોનો સરવાળો, જેને આપણે સિગ્મા n² કહીએ છીએ. તો એની જગ્યાએ આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે, n+1 2n+1/6. એવી રીતે પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાના ઘન q નો સરવાળો, 1 નો ઘન 2 નો ઘન 3 નો ઘન, એવી રીતે n પદો સુધીના ઘનનો સરવાળો જો તમારે કરવો હોય, જેને આપણે સિગ્મા n³ એટલે કે સિગ્મા n ની 3 ઘાત કહીએ છીએ, તો એનું સૂત્ર થશે n² n+1/4. તો જ્યાં પણ તમને આ દેખાય, આ રીતનું પદ હોય અથવા આ હોય તો આ એની જગ્યાએ મૂકવાનું છે.
વર્ગવાળું એટલે કે સિગ્મા n સ્ક્વેર હોય તો આ મૂકવાનું છે ઘન, સિગ્મા n ઘન હોય તો આગળ મૂકવાનું છે અને પછી દાખલો આગળ વધારવાનો છે. ઓકે, તો ચાલો જોઈએ આ ટાઈપના દાખલા. જો અહીંયા તમને આપ્યું છે n લિમિટ ઇન્ફાઇનાઇટ. હવે n લિમિટ ઇન્ફાઇનાઇટ નો દાખલો છે ને એમાં તમને સિગ્મા n સ્ક્વેર અપોન n ઘન આપ્યું છે. ફ્રેન્ડ્સ n ઘન તો સમજી શકીએ છીએ, પણ સિગ્મા n સ્ક્વેર તો અહીંયા આપણે સિગ્મા n સ્ક્વેર ની જગ્યાએ એનું સૂત્ર જે હમણાં આપણે જોયું એ પ્રમાણે એ આપણે મૂકીશું n લિમિટ ઇન્ફાઇનાઇટ. ઓકે, સિગ્મા n સ્ક્વેર ની જગ્યાએ n પ્લસ 1 2n+1 અપોન 6 અને n ક્યુબ જે છેદમાં ઓલરેડી આપેલું છે. હવે આપણે લિમિટ ઇન્ફાઇનાઇટ હોય તો મેં કહ્યું હતું કે દરેક પદમાંથી n ની મોટામાં મોટી ઘાતને કોમન કાઢશું. તો અહીંયા n લિમિટ ઇન્ફાઇનાઇટ, અહીંયા n ને રાખી આ બંનેમાંથી n જો કોમન નીકળશે તો મળશે 1 + 1 અપોન n. આ બંનેમાંથી પણ n જો કોમન નીકળશે તો વધશે 2 + 1 અપોન n અને છેદમાં 6n ક્યુબ. હવે 1 2 3 n 3 વખત n ની 3 ઘાત એ ઉડી ગઈ. તો લિમિટ મૂકી દઈએ. તો ચાલો લિમિટ મૂકીશું તો 1 + 0 અહીંયા આવશે 2 + 0 અપોન 6. 1 + 0 1, 2 + 0 2 અપોન 6. ઉપર 2 નીચે 6. 6 બે વડે ભાગ ચાલે છે એટલે ઉપર આવશે 2 કા 2 અને નીચે 3 × 6. તો 1/3 આપણો આન્સર. તો આપણે જોયું કે એ જે સૂત્રો આપણે શીખ્યા છે એનો આ ટાઈપના દાખલામાં આપણે યુઝ કરી શકીએ છીએ. એક બીજો દાખલો છે ફ્રેન્ડ્સ, એવો જ એક બીજો દાખલો આપણે જોઈએ કે n લિમિટ ઇન્ફિનિટી આપ્યું છે અને 1 ની 3 ઘાત 2 ની 3 ઘાત 3 ની 3 ઘાત એટલે કે n પ્રાકૃતિક સંખ્યાઓના ઘનનો સરવાળો એવું કંઈક અહીંયા આપણને આપ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે n પ્રાકૃતિક સંખ્યાના ઘનનો સરવાળો થાય સિગ્મા n ઘન, બરાબર? અને એનું સૂત્ર આપણે જાણીએ છીએ. જે એ આપણે સૂત્ર અહીંયા મૂકીશું તો આપણને કંઈક આવું મળશે. n² n+1 હોલ સ્ક્વેર અપોન 4 અને છેદમાં n³ + 7 અને 2n + 5 જે ઓલરેડી આપણને આપ્યા. તો આપણે જોયું કે 1 ની 3 ઘાત 2 ની 3 ઘાત 3 ની 3 ઘાત એટલે કે પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાના ઘનનો સરવાળો જે થાય સિગ્મા n ઘન, જેનું સૂત્ર છે n² n+1 હોલ સ્ક્વેર અપોન 4 જે આપણે અહીંયા જગ્યાએ મૂકી દીધું. હવે આપણે એક કોમન કાઢીને દાખલો આગળ વધારવાનો છે. તો n લિમિટ ઇન્ફાઇનાઇટ અહીંયા ઓલરેડી n² આપ્યું છે. ફ્રેન્ડ્સ, આપણે બધા જાણીએ છીએ કે આની અંદરથી n કોમન નીકળે છે. હવે એ n જ્યારે કોમન નીકળશે આ કૌંસમાંથી તો આ કૌંસની જે બે ઘાત છે એ n ને પણ મળશે. એટલે કે અંદરથી તો n જ કોમન નીકળશે પણ બહાર જે આવશે એ હશે n². આવી જ રીતે વર્ગમૂળમાં n² કોમન નીકળ્યું હોય તો જ્યારે વર્ગમૂળની બહાર આવે, ધારો કે વર્ગમૂળની અંદર n² હોય અને વર્ગમૂળની બહાર આવશે તો એ શું થઈ જશે n. તો ફ્રેન્ડ્સ, યાદ રાખો કે જ્યારે પણ આવી રીતે કોમન કાઢતા હોઈએ તો એ કૌંસની પ્રોપર્ટી, એક કૌંસના લક્ષણો પણ એ કોમન નીકળેલા પદને મળે છે. તો અહીંયા n કોમન નીકળ્યું એટલે અંદર આપણે મૂકીશું 1 + 1 અપોન n નો હોલ સ્ક્વેર. ઓકે, અને છેદમાં આપ જોઈ શકો છો કે અહીંયા n ની 3 ઘાત કોમન નીકળે છે. જો બાકી રહેશે 1 + 7 અપોન n ની 3 ઘાત. અહીંયા n કોમન નીકળે છે એટલે 2 + 5 અપોન n. ઓકે, હવે આપ જોઈ શકો છો કે અહીંયા n ની 2 ઘાત એટલે કે n ની 4 ઘાત અને અહીંયા n ની 3 ઘાત ને n ની 1 ઘાત એટલે કે n ની 4 ઘાત એ ઉડી ગયું. લિમિટ મૂકી દઈએ. લિમિટ મૂકીશું તો 1 + 0 નો સ્ક્વેર અપોન 4, 1 + 0 અને 2 + 0. સો ફાઇનલી આપણને 1/4 * 1 * 2 તો આપણને જવાબ મળશે 1/8. તો જોયું કેટલો ઈઝી દાખલો હતો જેમાં આપણે આ ત્રણ સૂત્રોનો ઉપયોગ કર્યો. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આ ચેપ્ટરના એન્ડ તરફ આપણે આગળ વધીએ અને એના માટે આ ત્રણ નવા નિયમ જેને આપણે કહીશું લિમિટ ઓફ સ્ટાન્ડર્ડ ફંક્શન. ઓકે, તો આ જે નિયમો છે એ તમને ગુજરાત યુનિવર્સિટીમાં તો કામ લાગશે જ. પ્લસ જો તમે બીકોમ ની સાથે સીએ કરતા હોય, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો કોર્સ કરતા હોય, સીપીટી એટલે કે જે એન્ટ્રન્સ ટેસ્ટ છે તમે આપવા જઈ રહ્યા હો તો ત્યાં પણ આ નિયમો તમને ખૂબ જ કામ લાગશે. તો ફ્રેન્ડ્સ, પહેલો નિયમ છે x લિમિટ a x⁻n - a⁻n upon x - a. તો એનો આન્સર આપણે લખીશું n a n - 1. ફ્રેન્ડ્સ, આ જે પદ દેખાય છે આપને, આ જે પદ દેખાય છે એના ઉપરથી આ જવાબ લખેલો છે જેને તમે વિકલન એટલે કે ડિફરન્શિએશન પણ કહી શકો.
કોઈ પણ પદની ઘાતને આગળ ઉમેરીને ઘાતમાંથી 1 માઈનસ કરવું તેને વિકલન કહેવાય. તમે લિમિટ શીખી રહ્યા છો તો આગળ ક્યાંક ને ક્યાંક આપણે વિકલન એટલે કે ડિફરન્શિએશન ચેપ્ટર પર શીખવાનું આવશે. પણ હાલ આપણે એની વધારે ચર્ચા નથી કરતા કે અહીંયા તમને જે પદ દેખાય છે એની ઘાત આગળ ઉમેરીને ઘાતમાંથી 1 માઈનસ કરી દો, જે તમારો લિમિટનો આન્સર હશે. એવી રીતે x લિમિટ 0 a રેઝ ટુ x એની જગ્યાએ કોઈ પણ સંખ્યા હોઈ શકે a ની x ઘાત -1/x, તો સીધો આન્સર થશે log a બેઝ e અને આધાર કહેવાય, બરાબર છે, log a બેઝ e. એવી રીતે x લિમિટ 0 e ની x ઘાત આપી હોય, e ઇઝ અ કોન્સ્ટન્ટ અચળ પદ છે, e ની x ઘાત આપી હોય -1/x, તો એનો આન્સર પણ આપણે કંઈક આવી રીતે લખીશું, બંને સેમ લાગે છે કે ભાઈ અહીંયા log a છે એની જગ્યાએ અહીંયા log e બેઝ e. પણ બીજો એક log નો નિયમ અહીંયા એપ્લાય થશે કે log a અને બેઝ સરખા હોય તો એની વેલ્યુ હંમેશા કેટલી આવે? 1 આવે. તો અહીંયા આ ટાઈપના દાખલાનો જવાબ હંમેશા કેટલો આવશે? 1 આવશે, બરાબર છે. આપણે આ ટાઈપના દાખલા વધારે જોવાના છે અને આના, બરાબર, પણ આપણી નિયમ આપણે યાદ રાખવાનો છે. ઓકે, તો આને રિલેટેડ આપણે કેટલાક દાખલા ચોકીના જોઈએ. સ્ટાન્ડર્ડ ફંક્શનના સૂત્રો ઉપરથી કેટલાક દાખલાઓ આપણે જોઈએ. તો આ પહેલો દાખલો આપણી પાસે છે x ની 4 આપ્યો છે, x ની 5 ઘાત -1024 ભાગ્યા x - 4. ફ્રેન્ડ્સ, આપણે સમજી શકીએ કે અહીંયા આપણે અવયવ પાડી શકીએ એમ નથી. 5 ઘાતનો દાખલો આપ્યો છે તો અહીંયા અવયવ પાડવા અઘરા છે. તો આ દાખલો આપણે પેલા નિયમનો ઉપયોગ કરીને કરીશું. કેવી રીતે? x લિમિટ 4, ઓકે, અહીંયા x ની 5 ઘાત, જો કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીને આપ જોઈ શકો છો કે 1024 એ 4 ની 5 ઘાત છે. 1024 એ 4 ની 5 ઘાત છે અને છેદમાં આપ્યું છે x - 4. હવે આપણો નિયમ જો આપણે યાદ હોય તો x લિમિટ a x ની n ઘાત minus a ની n ઘાત upon x minus a, તો આપણને જવાબ મળશે n a ની n minus 1 ઘાત. તો આપ જોઈ શકો છો કે નિયમ પ્રમાણે દાખલો છે તો આપણે આનું વિકલન કરીશું, એટલે કે એની જે ઘાત છે એને આગળ લાવીશું અને ઘાતમાંથી 1 માઈનસ કરીશું, તો આપણો જવાબ હશે 5 × 4 ની 4 ઘાત. 4 ની 4 ઘાત થાય 256, બરાબર, અને 256 ને તમે 5 વડે ગુણશો તો જવાબ આવશે 580. તો જો તમે સમજી જાઓ એકવાર કે આ નિયમ લગાવવાનો છે તો આ ઇઝીલી કોઈ પણ દાખલો ગણી શકો છો. આવો જ બીજો દાખલો પણ આપણે ટ્રાય કરીએ. બીજો દાખલો આપણે જોઈએ કે અહીંયા x ની લિમિટ 1 આપી છે, x ની 5 દુત્યાંશ ઘાત -1 અને x ની 3 દુત્યાંશ ઘાત -1. પણ અહીંયા 1 ની કોઈ ઘાત નથી આપી, તો આપણે સૌ જાણીએ છીએ કે x લિમિટ 1 x ની 5 દુત્યાંશ ઘાત માઈનસ 1 ની કેટલી પણ ઘાત કરો એક જ જવાબ આવે, તો હું અહીંયા 1 ની 5 દુત્યાંશ ઘાત લખી શકું છું. એવી જ રીતે છેદમાં x ની 3 દુત્યાંશ ઘાત માઈનસ 1 ની 3 દુત્યાંશ ઘાત, બરાબર છે. મારે આ ઘાતની જરૂર છે માટે મેં 1 ની 5 દુત્યાંશ ઘાત, અહીંયા પણ 1 ની 3 દુત્યાંશ લખ્યું. હવે નિયમ લગાવવા માટે મારી પાસે એક આવું પદ હોવું જોઈએ, એટલે કે ઘાત વગરનું પદ. તો હું x ની 5 દુત્યાંશ ઘાત માઈનસ 1 ની 5 દુત્યાંશ ઘાત ભાગ્યા x માઈનસ 1 છેદમાં x ની 3 દુત્યાંશ ઘાત માઈનસ 1 ની 3 દુત્યાંશ ઘાત ભાગ્યા x માઈનસ 1, બંનેને અંશ અને છેદ બંનેને x માઈનસ 1 માં ભાગી દઉં છું, બરાબર. તો હવે આપ જોઈ શકો છો કે આ નિયમ x લિમિટ a x ની n ઘાત માઈનસ a ની n ઘાત upon x માઈનસ a, તો જવાબ મળશે n a ની n માઈનસ 1 ઘાત. તો આપ જોઈ શકો છો કે અહીંયા પણ આ નિયમ લાગી રહ્યો છે, અહીંયા પણ આ નિયમ લાગી રહ્યો છે. આનો જે જવાબ આવશે અંશમાં, આનો જવાબ આવશે છેદમાં. તો હું જવાબ લખું તો અહીંયા આ પદનું વિકલન જો કરવામાં આવે તો 5 દુત્યાંશ 1 ની 5 દુત્યાંશ ઘાત છેદમાં આનું જો વિકલન કરવામાં આવે તો 3 દુત્યાંશ 1 ની 3 દુત્યાંશ ઘાત. હવે આપણે હમણાં જોયું એ પ્રમાણે કે 1 ની તમે કેટલી પણ ઘાત કરો જવાબ 1 જ આવે. અહીંયા પણ જવાબ 1 આવશે, તો ઉપર વધશે 5 દુત્યાંશ, નીચે વધશે 3 દુત્યાંશ, 2 ઉડી જશે, તો મને ફાઇનલી આ જવાબ મળશે 5/3. ઓકે ફ્રેન્ડ્સ, તો જો કેટલું ઈઝી છે આ. પણ અહીંયા યાદ રાખો કે મેં 1 ની જે ઘાત મૂકી છે કે તમે કેટલી પણ ઘાત કરો જવાબ હંમેશા 1 જ આવે. ઓકે ફ્રેન્ડ્સ, હવે આ નિયમ ઉપરથી આ દાખલો આપણે ગણવાનો છે. નિયમ છે x લિમિટ 0 a raised to x minus 1 upon x, તો આન્સર મળશે log a. અહીંયા જે આધાર છે log a બેઝ e. હવે આ દાખલો આ નિયમથી કેવી રીતે ગણીશું ખાસ ધ્યાન આપશો. x લિમિટ 0 અહીંયા 3 raised to 2x, આ -2 ના બે ભાગ પાડીશું. એમાંથી એક ભાગ હશે -1 અને બીજો ભાગ પણ -1, જે મેં આ બંને પદને વહેંચી.
બરાબર -2 ના બે ભાગ -1 અને -1 3 2x 1 2 3x 1/x હવે x લિમિટ 0 આ જે x છે આ બંનેનો છેદ છે કોમન છે જેને આપણે લસા કહીશું તો હું આ બંને પદને સ્પ્લિટ કરી દઉં અલગ પાડી દઉં તો 3 2x 1/x 2 3x 1/x સમજીએ જરા માની લો કે હું તમને એમ કહું 5/2 3/2 ઓકે તો બંનેના છેદ સરખા છે તો આપણે શું કરીશું કે લસા બે લઈ લઈશું અને ઉપર અંશનો શું કરીશું સરવાળો તો મિત્રો જો આ પદ ઉપરથી આપણને આ મળી શકતું હોય તો ડેફિનેટલી કે આના ઉપરથી આપણે આ મેળવી શકીએ તો કંઈક આવું જ મેં અહીંયા કર્યું છે અને એ તમે જોઈ શકો છો હવે અહીંયા x નો સહગુણક 2 આપેલો છે જે આપણા નિયમમાં નથી તો અહીંયા 2 છે અહીંયા 2 લાવવા માટે ઉપર નીચે મારે 2 વડે ગુણવું પડશે એટલે કે x લિમિટ 0 ઉપર 2 વડે ગુણવું અને નીચે પણ 2 વડે ગુણવું એવી રીતે અહીંયા 3 વડે ગુણવું પડશે તો ઉપર 3 વડે ગુણવું અને નીચે પણ 3 વડે ગુણવું બરાબર તો કંઈક આપણને આવું મળશે હવે આ નિયમ હું લગાવું અહીંયા તો મને આન્સર મળશે 2 log 3 અહીંયા આધાર 3 છે મારે 3 જવાબ આવશે અહીંયા 3 log 2 અહીંયા આધાર 2 છે એટલે 2 જવાબ આવશે હવે આ બંનેમાંથી log ને જો કોમન કાઢીએ આપણે log ને જો કોમન કાઢીએ બંનેમાંથી log આધાર e ને કોમન કાઢીએ તો મિત્રો આપણને મળશે 3 log ની આગળનું જે સંખ્યા છે એ આની ઘાત છે માટે 3 ની 2 ઘાત 3 ની 2 ઘાત અને જે પ્લસ છે એ ગુણાકારમાં કન્વર્ટ થઈ જશે log ગુણાય તો ગુણાકારની નિશાની પ્લસ થઈ જાય અને log ગુણાય તો ભાગાકારની નિશાની માઈનસ થઈ જાય હવે જ્યારે પણ log ગુણાય તો ગુણાકાર પ્લસ અને ભાગાકાર માઈનસ થાય એવી જ રીતે જો તમે log ને કોમન કાઢો બે ત્રણ પદોમાંથી log ને કોમન કાઢવામાં આવે તો પ્લસ ની નિશાની ગુણાકારમાં ફેરવાઈ જાય અને માઈનસ ની નિશાની ભાગાકારમાં ફેરવાઈ જાય બરાબર તો આપ જોઈ શકો છો કે અહીંયાથી પ્લસ છે એને ગુણાકાર કરી દીધું અને 2 ની કેટલી ઘાત 3 જો આનો ફાઇનલી સાદું કરીએ તો 2 3 ની 2 ઘાત થાય 9 બરાબર છે 3 ની 2 ઘાત થાય 9 અને 2 ની 3 ઘાત થાય 8 8 9 72 તો આપણો જવાબ આવ્યો log આધાર e 72 આ આપણો ફાઇનલ જવાબ છે ફ્રેન્ડ્સ હવે આ સૂત્ર માટે મેં બીજો દાખલો આપણે જોઈએ હવે આ દાખલો આપણે કેવી રીતે ગણીશું તો ચાલો શરૂઆત કરીએ x લિમિટ 0 2 3x 2x/x ફ્રેન્ડ્સ આગળના દાખલામાં આપણી પાસે પાછળ -2 હતા જેને મેં સ્પ્લિટ કર્યા -1 અને 1 ત્યારે અહીંયા આપણી પાસે કંઈ નથી ધેટ મીન્સ કે 0 છે તો હું 0 ના જો બે ભાગલા પાડીશ તો 2 3x -1 2x + 1 તો આપણે જોયું કે એ જ રીતનો દાખલો છે આ ત્યાં -2 ના બે ભાગ પડે -1 અહીંયા 0 ના બે ભાગ પડે -1 + 1 હવે 2 3x - 1 આ બંનેમાંથી હું માઈનસ ને જો કોમન કાઢી દઉં તો 2x - 1 મને મળશે ઓકે હવે આપ જોઈ શકો છો કે આ બંને પદનો છેદ છે x જે લસા કહી શકાય તો હું એના ઉપરથી કંઈક આવું લખી શકું x લિમિટ 0 2 3x - 1/x વચ્ચે માઈનસ આવશે 2x - 1/x હવે આ નિયમ લગાવવા માટે અહીંયા 3x છે ત્યારે અહીંયા x છે તો ઉપર નીચે 3 વડે ગુણો તો x લિમિટ 0 3 વડે ગુણતા 2 3x - 1/3x અને અહીંયા કોઈ જ ગુણવાની જરૂર નથી કેમ કે અહીંયા x છે ને અહીંયા પણ x છે 2x - 1/x તો ફ્રેન્ડ્સ આનો જવાબ આવશે આ નિયમ પરથી આનો જવાબ આવશે 3 log 2 base e માઈનસ આનો જવાબ આવશે log 2 base e બરાબર છે આ નિયમને ધ્યાનમાં રાખીને આપણે આ જવાબ મળ્યો હવે log 2 3 ટાઈમ log 2 1 સો 3 માંથી 1 જાય તો વધે 2 એટલે 2 log 2 base e આ જવાબ પણ લખી શકો અધરવાઇઝ તમે આ જવાબ પણ લખી શકો આપણે હમણાં જોયું એ પ્રમાણે કે આ 2 છે તેની ઘાત છે તો 2 ની 2 ઘાત એટલે જવાબ આવે 4 તો આ પણ જવાબ સાચો છે આ પણ જવાબ સાચો છે બંને જવાબ તમે યુઝ કરી શકો છો આ નિયમ માટેનો છેલ્લો દાખલો હવે આપણે જોઈએ
આપ જોઈ શકો છો અહીંયા આપણી પાસે ટોટલ 4 પદો છે અને એ 4 પદોમાં તમે a ની x ઘાત a ની x ઘાત a ની x ઘાત એવું કંઈક આપણને દેખાય છે. તો આ દાખલો આપણે કેવી રીતે ગણીશું? તો ફ્રેન્ડ્સ આ દાખલો ગણવા માટે આ જે 10 ની x ઘાત છે, આ જે 10 ની x ઘાત છે એમાંથી હું 2 ની x ઘાત ને જો કોમન કાઢી દઉં, 2 ની x ઘાત ને જો હું કોમન કાઢી દઉં તો અહીંયા રહેશે 5 ની x ઘાત, કેમ કે 10 નો મતલબ થયો 2 ગુણ્યા 5 ની x ઘાત અને 2 ની પણ x ઘાત અને 5 ની પણ x ઘાત. તો 10 ની x ઘાત નો મતલબ થયો 2 ની x ઘાત 5 ની x ઘાત. આ બંનેમાંથી જો 2 ની x ઘાત ને કોમન કાઢવામાં આવે તો બાકી રહેશે 5 ની x ઘાત -1. ત્યારે આ બંનેમાંથી કંઈ જ કોમન નથી નીકળતું, એટલે જો -1 કોમન કાઢવામાં આવે તો અહીંયા પણ રહેશે 5 ની x ઘાત -1 x². હવે x લિમિટ 0, આ બંનેમાંથી 5 ની x ઘાત -1 કોમન નીકળી ગયો, x 2 ની x ઘાત -1 બાકી રહ્યું, 2 ની x ઘાત -1 બાકી રહ્યું x². તો આવી રીતે કોમન કાઢીને આપણે આ દાખલો ગણવાનો છે. હવે આને આ બે પદનો લસામાં કહી શકાય, કારણ કે અહીંયા કોઈ પ્લસ કે માઈનસ ની નિશાની નથી. તો આ બંનેને આપણે કંઈક આ રીતે સ્પ્લિટ કરીશું. x લિમિટ 0, 5 ની x ઘાત -1 x ગુણ્યા 2x -1 x x² ના બે ભાગ પાડે, જો આ બંનેને ગુણીશું તો ફરીથી x² મળશે, એટલે મેં બે ભાગ પાડે. હવે આપ જોઈ શકો છો આ નિયમ લાગેલો છે, નિયમ લગાવીશું તો નિયમ log 5 આધાર e ગુણ્યા log 2 આધાર e. ફ્રેન્ડ્સ આ જ આપણો જવાબ. અહીંયા log ને કોમન નહીં કાઢી શકાય, બરાબર, કે ગુણી પણ નહીં શકાય, તો આ જ આપણો જવાબ છે. જો તો કેટલા ઈઝી દાખલા છે આ નિયમ પરથી. ચાલો હવે છેલ્લા નિયમ ઉપરથી એક છેલ્લો દાખલો જોઈએ અને અહીંયા આપણે આપણું ચેપ્ટર પૂરું કરીએ. છેલ્લું સૂત્ર અને એના ઉપરથી એક દાખલો. સૂત્ર છે x લિમિટ 0 e⁻x -1. હમણાંના સૂત્રમાં e⁻x હતું. a એટલે કોઈ અચળાંક, કોઈ એવું પદ, કોઈ પણ સંખ્યા 2 3 5 કોઈ પણ સંખ્યા. અહીંયા e અચળાંક છે જેનું મૂલ્ય ફિક્સ છે. e⁻x -1 x હોય તો આન્સર આવશે log e બેઝ e. log e બેઝ e નો આન્સર છે એ. તો હવે આ દાખલો આપણે કેવી રીતે ગણીશું? તો આવો જ એક દાખલો આગળના નિયમ માટે પણ શીખી ગયા કે આપણે અહીંયા કોઈ પણ રીતે -1 લાવવું છે. તો અહીં આપણે 0 ના બે ભાગ પાડીશું કે જેથી e⁻3x -1 e⁻2x +1 x. આપણે જોયું કે ભાઈ 0 છે જેના બે ભાગ -1 અને +1 આપણે પાડીએ. હવે આ બંનેમાંથી કોમન કાઢીશું. અહીંયાથી કંઈ જ કોમન નથી નીકળતું, એટલે e⁻3x -1 આ બંનેમાંથી માઈનસ કોમન નીકળે છે તો e⁻2x -1 x. x એ આ બંનેનો લસા કહેવાય, જેથી આપણે એને લસા તરીકે લઈને આ રીતે લખી શકીએ છીએ e⁻3x -1 x e⁻2x -1 x. ઓકે, આવું જ આપણે આગળ પણ સમજી ગયા છે. એકવાર ફરીથી આ વિડિયો જોઈ લેજો કે જેથી તમને ખબર પડે કે એક્ઝેક્ટલી આ કેવી રીતે થઈ રહ્યું છે. હવે અહીંયા x નો સહગુણક 3 છે, તો અહીંયા 3 લાવવા માટે ઉપર નીચે 3 વડે ગુણીશું. અહીંયા 3 લાવવા માટે ઉપર નીચે 3 વડે ગુણીશું. e⁻3x -1 3x. અને અહીંયા 2 લાવવા માટે ઉપર નીચે 2 વડે ગુણીશું. e⁻2x -1 2x. તો ફ્રેન્ડ્સ અહીંયા જવાબ આવશે, અહીંયા આપણો જવાબ આવશે નિયમ પ્રમાણે 3 log e બેઝ e, બરાબર છે. અને અહીંયા જવાબ આવશે -2 log e બેઝ e. log e બેઝ e નો આન્સર 1 થઈ જશે, એટલે આ 1 થઈ જશે, આ 1 થઈ જશે, તો અહીંયા માત્ર વધશે 3 અને અહીંયા વધશે 2. 3 માંથી 2 જાય તો આન્સર 1. યાદ રાખવાનો જવાબ છે 1. જો આ નિયમ લગભગ e⁻x વાળા દાખલા જેવો છે અને આપણો આન્સર પણ એ લગભગ એ જ નિયમથી આપણે લાવ્યા છે. તો આપ જોઈ શકો છો કેટલા ઈઝી દાખલા છે. તો આ વિડિયો જો થોડોક સમય કાઢીને પરીક્ષાના આગલા દિવસે જોઈ લેશો ફ્રેન્ડ્સ તો 100% આનાથી આપને ફાયદો થશે. અને જો મારા વિડિયોથી આપને ફાયદો થાય તો વિંગ્સ ઇન્સ્ટિટ્યૂટની YouTube ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.